હેલો ફ્રેન્ડ્સ, રોજ સાંજ પડે એટલે આપણને કંઈક ચટપટું ખાવાનું મન થતું હોય છે. તો આજે આપણે એવું જ કંઈક ઝડપથી બની જાય તેવી તીખી ચટપટી મસાલેદાર ચાટ બનાવીશું. આ ચાટની ખાસ વાત એ છે કે ચાટ માટેનો બાઉલ આપણે લેફ્ટ ઓવર રોટલીમાંથી બનાવીશું. તો ચલો આપણે ચાટ માટે પહેલાં બાઉલ બનાવીએ. રોટલીમાંથી બાઉલ બનાવવો ખૂબ જ આસાન છે. બસ ગ્લાસને ઊંધો કરીને તેના ઉપર રોટલી મૂકી દો અને આંગળીની મદદથી આ રીતે રોટલીને સેટ કરી દો. ફ્રાય કરતા સમયે રોટલી ગ્લાસમાંથી નીકળી ના જાય તે માટે આપણે રોટલીની ચારે બાજુ દોરો વીંટીને સરસ મજાની ગાંઠ મારી દઈશું. તો ચલો આપણે સરસ મજાનો બાઉલ તૈયાર થઈ ગયો છે. અહીં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરીને રોટી બાઉલને આપણે આ રીતે જારામાં મૂકી દઈશું. હવે બાઉલનો નીચેનો ભાગ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે ગ્લાસને સાચવીને ચીપિયાની મદદથી આડો કરી દઈશું અને થોડી વારે ગ્લાસને ફેરવતા જઈશું કે જેથી કરીને બાઉલની બધી બાજુ ક્રિસ્પી થઈ જાય. અને હવે તમે જોઈ રહ્યા છો કે બાઉલની ચારે બાજુ ક્રિસ્પી થઈ ગઈ છે. તો આ સમયે ગ્લાસને સાચવીને તમે બહાર કાઢી શકો છો. ગ્લાસને બહાર કાઢી તમે ગેસની ફ્લેમ સ્લો કરીને બાઉલની અંદરની બાજુ ક્રિસ્પી કરી દો. હવે તમે જોઈ રહ્યા છો કે કેટલો સરસ એવો ક્રિસ્પી બાઉલ રેડી થઈ ગયો છે. ચાટ બનાવવા માટે અહીં મેં 2 બટાકાને કાપીને લીધા છે. આ બટાકાને આપણે થોડા ક્રિસ્પી કરવાના છે. તો એક પેનમાં તેલ ગરમ થાય એટલે આ બટેકા એડ કરીશું, થોડું લાલ મરચું એડ કરીશું અને બરાબર મિક્સ કરીશું. બટાકા થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ગરમ કરીશું. ચાટમાં તમે ડાયરેક્ટ બાફેલા બટેકા ઉપયોગ કરો એના કરતાં બાફેલા બટાકાને આ રીતે તેલમાં થોડા ક્રિસ્પી કરીને ચાટમાં એડ કરશો તો તેનો સ્વાદ 100 ગણો વધી જતો હોય છે. તો આ સ્ટેપ તમે બિલકુલ સ્કીપ ના કરતા. હવે બટેકા ક્રિસ્પી થઈ ગયા છે. તો ચલો ચટપટી ચાટ બનાવીએ. એક મિક્સિંગ બાઉલ લઈશું, એમાં ક્રિસ્પી બટેકા એડ કરીશું, એક મીડિયમ સાઇઝની ઝીણી કાપેલી ડુંગળી, 2 મીડિયમ સાઇઝના ઝીણા કાપેલા ટામેટાં, 2 ટેબલસ્પૂન ગ્રીન ચટણી, 2 ટેબલસ્પૂન ખજૂર આંબલીની ચટણી, તમે આંબલીનો પલ્પ પણ લઈ શકો છો, અડધો ટેબલસ્પૂન ચાટ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, 1 બાઉલ મિક્સ નમકીન અને હવે બધું બરાબર મિક્સ કરી દઈશું. તો ચલો ચટપટી ચાટને હવે સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.